હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે યોર ટેસ્ટી કુકિંગ ચેનલમાં. આજે અમે હાજર છીએ ભરેલા ટામેટાં એટલે સ્ટફ ટામેટોની રેસીપી લઈને. જી હા દોસ્તો, આ રેસીપીમાં અમે કંઈક નવું કર્યું છે અને દર વખતની જેમ અવનવી ટિપ્સ લઈને હાજર છીએ. તો અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આ મસ્ત નવીન રેસીપીને. સૌપ્રથમ અમે અહીંયા 500 ગ્રામ ટામેટાં લીધા છે, બહુ પાક્કા નહીં અને કાચા નહીં. એવા ટામેટાને વચ્ચેથી આ રીતે કાપીને વચ્ચેનો જે ભાગ છે એને આપણે ધીરે રહી અને કાઢી લેવાનો છે. ઉપરથી છાલ કાઢવાનું ચપ્પુ હોય એ અને સાદા ચપ્પાથી બંનેની મદદ વડે આપણે આ રીતે અંદરનો ભાગ સાફ કરીને કાઢી લઈશું. જુઓ દોસ્તો, બસ આ રીતે. દોસ્તો, હર હંમેશ મારી સાથે સાથ આપવા માટે મારી વાઈફ પરી હોય છે અને અમારો પ્રયત્ન હંમેશા રહે છે કે તમને અવનવી ટિપ્સ મળતી રહે, જેથી તમારી રસોઈ મસ્ત મજેદાર અને સ્વાદિષ્ટ બને. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બે રીતે સ્ટફ ટોમેટો બનાવવાના છીએ. એક ફ્રાય કરવાના છીએ અને બીજું ઓવનમાં કરવાના છીએ. તો અહીંયા ચણાનો લોટ લીધો છે, એની અંદર મીઠું નાખી થોડુંક પાણી ઉમેરી અને બટાકાવાળાના જે આપણે બેટર બનાવીએ છીએ એવું થિકનેસ રાખી અને આપણે આ બેટર બનાવી લેવાનું છે. દોસ્તો, હવે આ બેટર તૈયાર થઈ જાય એટલે એને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. પછી એક કઢાઈની અંદર થોડું તેલ લીધું છે, એની અંદર બટર નાખીશું. જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો આની અંદર જરૂરથી ડુંગળી લસણ યુઝ કરજો. અમે આજે ડુંગળી લસણ વાપર્યું નથી. હવે સૌ પ્રથમ જીરું નાખીશું, એના પછી હિંગ નાખી છે ને બસ આને ખૂબ સારી રીતે સાતળવાનું છે. ત્યારબાદ એની અંદર કેપ્સિકમ મરચાં અને કેપ્સિકમ મરચાં થોડાક સંતળાઈ જાય એટલે બાળકોની મનપસંદ એવા કોર્ન લીધા છે. ત્યારબાદ તેની અંદર અધકચરા બાફેલા વટાણા લીધા છે. દોસ્તો, આ બધું ખૂબ સારી રીતે સાંતળી લેવાનું છે. હવે આપણે આ સમયે આદુ મરચાંની પેસ્ટ અંદર નાખીશું, જેથી આની અંદર તીખાશ ખીલીને આવશે. દોસ્તો, આ બધું ખૂબ સારી રીતે બટર અને તેલમાં પાકે છે એટલે એની ફ્લેવર પણ મસ્ત એવી ખીલીને આવશે. હવે અહીંયા કાળા મરીનો પાવડર લીધો છે. દોસ્તો, આપણે અહીંયા હળદર કે લાલ મરચું વાપરવાનું નથી, એટલે અહીંયા કાળા મરીનો એક અલગ ટેસ્ટ અને તીખાશ હોય છે જે આપણે વાપરી છે. અહીંયા થોડુંક મીઠું નાખીશું અને બસ બધું ખૂબ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આપણો ગેસ બંધ કરી દેવાનો છે અને પછી અહીંયા 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને અહીંયા આપણે એડ કરીશું અને આ બધું હળવા હાથે ખૂબ સારી રીતે મિક્સ કરી લઈ એક બાઉલમાં કાઢી લઈશું. આ ઠંડુ થાય એટલે એની અંદર 1 ચમચી જેટલો ચાટ મસાલો આપણે એડ કરવાનો છે અને પછી એની અંદર ઝીણું કાપેલું પનીર એડ કર્યું છે અને થોડાક વધારે પ્રમાણમાં એવા લીલા ધાણા નાખ્યા છે. આ બધું હળવા હાથે દોસ્તો મિક્સ કરવાનું છે. ખૂબ સારી રીતે મિક્સ થઈ જાય એટલે એની અંદર અહીંયા ચેડાર ચીઝ જે ઝીણા પીસમાં આવે છે, બજારમાં મળે છે, એ આપણે નાખીશું અને ઠંડુ થાય પછી જ નાખવાનું છે, જેથી ચીઝ અહીંયા બહાર પીગળી ન જાય. હવે આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી અને આપણે આપણું સ્ટફિંગ તૈયાર કરી દેવાનું છે. હવે દોસ્તો, આ ટામેટાં અગાઉ જે આપણે કાઢી રાખ્યા હતા, તૈયાર કરી રાખ્યા હતા, એનો નીચેનો ભાગ સામાન્ય આ રીતે કટ મારી કાપી લેવાનો છે, જેથી ટામેટાં ઊભા રહી શકે. જો બસ આ રીતે. હવે આ બધા ટામેટાને ચમચી વડે ખૂબ સારી રીતે એની અંદર આપણે આ સ્ટફિંગ ભરી લેવાનું છે. દોસ્તો, આની અંદર ખૂબ સારા પ્રમાણમાં ચીઝ અને પનીર વાપર્યું છે એટલે એકદમ મસ્ત રોયલ આઇટમ બનશે. આ દોસ્તો, બસ આ રીતે ખૂબ દબાવીને ભરવાનું છે.
બધા ટામેટાને તમે આ રીતે ખૂબ સારી રીતે દબાવી અને ભરી લેજો. હવે એક બેકિંગ ટ્રે ઉપર તેલ વડે આપણે બધું ગ્રીસ કરી લઈશું અને હાથમાં થોડુંક તેલ લઈ અને બધા ટામેટાને બહારની સાઈડથી આપણે તેલ વડે કોટિંગ કરી દેવાના છે, જેથી ઓવનની અંદર એ ખૂબ સારી રીતે પાકી શકે. જુઓ, બસ આ રીતે બધા ટામેટાને કોટિંગ કરી અને બેકિંગ ટ્રેમાં ગોઠવી દો. અહીંયા 2 ટામેટા આપણે બાકી રાખ્યા છે. હવે આની ઉપરથી દબાવી અને થોડુંક ચીઝ આપણે ઉપર નાખવાનું છે. જે બેક થશે એટલે એનો ટેસ્ટ બહુ જ મજા આવશે. અહીંયા પ્રીહીટ કરેલા ઓવનની અંદર 220 ડિગ્રી ટેમ્પરેચર ઉપર આપણે 10 મિનિટ સુધી આને બેક થવા દેવાનું છે. દોસ્તો, ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે ઓવનને શરૂ કરી દઈએ. દોસ્તો, ઓવનમાં એ ટામેટાં બેક થાય ત્યાં સુધી આપણે આગળ જે ચણાના લોટનું બેટર બનાવ્યું છે એને હાથ ઉપર લઈશું અને આ બેટરને થોડુંક હલાવી આપણા જે 2 ટામેટાં છે એને ઉપર ખૂબ સારી રીતે એનું કોટિંગ બનાવી દઈશું અને મીડિયમ હીટના તેલ ઉપરમાં આપણે એને ફ્રાય કરી લેવાના છે. બસ આ રીતે બધી બાજુ લેયર બની જાય એમ તૈયાર કરી અને તેલની અંદર આપણે ફ્રાય કરવા મૂકી દઈશું. આપણી આ 2 રીતો જેના ઘરે ઓવન નથી એ ફ્રાય કરીને બનાવી શકે. દોસ્તો, અહીંયા આપણા આ સ્ટફ ટામેટા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તો ચલો હવે આપણે આગળ જોઈએ. હવે આપણા સ્ટફ ટામેટોને વચ્ચેથી કાપીને જોઈ લઈએ. જુઓ દોસ્તો, વાહ, કેટલો મસ્ત અંદરનો વ્હાઇટ કલર, રેડ કલર અને યલો કલરનું કોમ્બિનેશન ખૂબ સરસ દેખાય છે. હવે આપણા ઓવનનું પણ તૈયાર થઈ ગયું છે. એને ટ્રેમાંથી કાઢી અને સર્વિંગ કરીએ. દેખો, ઉપરનું ચીઝ પણ મસ્ત એવું શેકાઈ ગયું છે. બસ આ રીતે ચલો ગ્રીન ચટણીની અંદર આપણે સર્વિંગ કરીએ. દોસ્તો, તમે આ સ્ટફ ટામેટોને ચપ્પા વડે 4 પીસ કરી આ ગ્રીન ચટણી સાથે ખાજો, મજા કંઈક ઓર આવશે. આ ગ્રીન ચટણીની રેસીપી અમે ટૂંક સમયમાં લઈને આપના માટે આવી રહ્યા છીએ. જો સબસ્ક્રાઈબ કર્યું ના હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને ટૂંક સમયમાં આ રેસીપી પણ મળી જાય. તો ત્યાં સુધી આ રેસીપીને એન્જોય કરો.